સુરતના વરાછા વિસ્તારમાં રહેતા મેહુલ મેરને રાજુભાઈ નામની વ્યક્તિ પાસેથી આપેલા પૈસા પાછા લેવાના હતા. તે દરમિયાન સામેવાળી વ્યક્તિએ એક પોલીસ કોન્સ્ટેબલને બોલાવતા લેણદારો પર પોલીસે હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકી આપવાનો કિસ્સો પૂણા પોલીસ મથકમાં પહોંચ્યો હતો. સુરતના વરાછા વિસ્તારમાં રહેતા મેહુલ મેર દ્વારા રાજુભાઈ નામના એસમ વિરુદ્ધ આક્ષેપ કરતા મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે પૂણા પોલીસ સ્ટેશન નજીક ફોન કરીને બોલાવવામાં આવ્યો હતો. મારે પૈસા લેવાના હોવાથી હું ત્યાં ગયો હતો. ત્યારે કહ્યું હતું મારા ઘર પાસે ચાલો હું ત્યાં ગયો કે કહે ઉભા રહો હું મારા ભાઈને બોલાવી આવું અને આવતાની સાથે જ રાજુભાઈ દરબાર નામના વ્યક્તિ સાથે આવેલો વ્યક્તિ પોલીસમાં છે તેમ કહી મારા પર તૂટી પડ્યા અને ઢોરમાર માર્યો તેમજ મારી નાખવાની ધમકી પણ આપી હતી. સાથે જ એક અન્ય વ્યક્તિ હતો અને તેને પણ ઢોરમાર માર્યો હતો તેમજ અમારા સમાજ વિરુદ્ધ ગાળો બોલીને PSI છું તેવો રોફ જમાવી બીજા બંને જણ પૂના પોલીસ સ્ટેશન નજીક બોલાવી માર મારીને રિવોલ્વર બતાવી ધમકી આપી તે અંગે પૂના પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવા આવ્યા હતા. તેમજ આ ફરિયાદ સાંભળી યોગ્ય ન્યાય મળે તે માટે પોલીસ જો કંઈ નહીં કરે તો સુરત પોલીસ કમિશનર કચેરીએ જઈને ન્યાય સમાજ વિરુદ્ધ થોડીક ગાળું બોલ્યા હતા. અમે આમ ભરવાડ સમાજમાંથી આવે છે બરાબર. અને તે દિવસે મેટર એવી હતી કે મારે 2 વર્ષ પહેલાંના પૈસા લેવાના હતા, 2,60,000 રૂપિયા એ લેવાના હતા રાજુભાઈ દરબાર પાસે બરાબર. આમ એ મેં ભાઈને વિરોધ જ છે. આપણે વિરેન્દ્રસિંહને ઓળખતા નહોતા પણ વિરેન્દ્રસિંહે તે દી અને એના ઘર પાસે બોલાવ્યો. આ મારો મિત્ર છે હાર્દિક. અમે મેં પાર્ટનરમાં ધંધો કરતા આજથી 2 વર્ષ પહેલાં. એને તે દિવસે બોલાવ્યો અને બેને આને બોલાવીને ત્યાં મારામારી કરી અને 2 ઓપરેશન આવી ગયેલા છે. સ્પ્રિંગ શરીરમાં બેહારેલી છે ઓલરેડી બરાબર. અને મારામારી કરીને પછી મને કીધું કે તું પૂણા પોલીસ સ્ટેશન પૂણા પોલીસ ચોકી આપણે પૂણા ગામ એટલે મને ત્યાં બોલાવ્યો. ત્યાં બોલાવીને મને મારામારી કરી જો આ નિશાન છે અહીંયાથી અહીંયા આ વિરેન્દ્રસિંહ દ્વારા હું PSI છું. અમારી માંગણી છે કે અમારા પૈસા દઈ દે. સમાજ વિરુદ્ધ ગાળો બોલાય એ સમાજમાં સહન કરવામાં નહીં આવે. આનો નિર્ણય નહીં આવે તો હું સીપી લગી ઠેઠ લગી જ્યાં લગી વાત સમાજ સુધી જ્યાં લગી પહોંચશે ત્યાં લગી પહોંચાડી અને એને 3 વાર રિવોલ્વર કાઢી જાનથી મારી નાખવાની ધમકી આપી અને સમાજ વિરુદ્ધમાં ગયો એટલે આનો નિર્ણય ખરાબ આવશે. હાલ અમે પૂણા પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી છે. 1-2 દિવસ પહેલાં મેં આજથી 2 દિવસ પહેલાં અરજી આપી હતી લેખિતમાં અને અત્યારે મારો નિર્ણય સાંજ સુધીમાં નહીં આવે તો હું CPમાં સાંજ સુધીમાં અરજી આપીશ. મેળવવા માટે જવું પડશે તેવું કહ્યું હતું તેમજ પોલીસમેન વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરી હતી. KTV ન્યૂઝ ગુજરાતી સાથે અરવિંદ રાઠોડ સુરત.